વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સરકારી જોબમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવી એક સિરીઝ ચાલુ કરી છે, જેમાં 25 પ્રશ્નો રાખેલા છે. પહેલો પ્રશ્ન છે, રાજ્ય સેવા આયોગના સભ્યશ્રી પોતાનું રાજીનામું કોને સાદર કરે છે? તો મુખ્યમંત્રીને, રાષ્ટ્રપતિને, ગવર્નરને કે કાયદા મંત્રીને? તો આની અંદર આવશે ગવર્નરને. વાણી સ્વતંત્રતાનો અધિકારની જોગવાઈ કઈ ધારામાં કરવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, 22માં, 18માં કે 19માં કે પછી 25માં? તો આની અંદર આવશે જવાબ 19માં. નેક્સ્ટ પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારાથી ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવેલ છે? તો 42માં, 45માં, 44માં કે પછી 42માં? તો આની અંદર આવશે 42માં. બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર કોને આવ્યો હતો? રાજેન્દ્ર પ્રસાદને, એમ.એન. રોયને, ભીમરાવ આંબેડકરને, જવાહરલાલ નહેરુને? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આવશે એમ.એન. રોય. સંઘ માટે એક સંસદ રહેશે, તેમાં કોનો સમાવેશ થાય છે? તો માન રાષ્ટ્રપતિ, લોકસભા, ઉપરોક્ત બધા કે રાજ્યસભા? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે ઉપરોક્ત બધા. રેડી? નેક્સ્ટ પ્રશ્ન છે, મૂળભૂત ફરજોનો વિચાર કયા રાષ્ટ્રના બંધારણમાંથી અપનાવવામાં આવ્યો છે? યુકે, આયર્લેન્ડ, રશિયા કે પછી યુએસએ? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે રશિયા. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતના બંધારણમાં કુલ કેટલા પરિશિષ્ટો છે? 11, 10, 13 કે પછી 12? તો આની અંદર આવશે જવાબ 12. નેક્સ્ટ પ્રશ્ન છે, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ ભારતના બંધારણના કયા આર્ટિકલની સાથે રચાયો છે? તો 21A, 24A, 22A કે પછી 23A? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે 21A. નેક્સ્ટ પ્રશ્ન છે, હાલમાં ભારતમાં કેટલી વડી અદાલતો આવેલી છે? 24, 32, 35 કે પછી 29? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે 24. નેક્સ્ટ પ્રશ્ન છે, કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે? 330, 334, 332, 338? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે 338. રાજ્ય સેવા આયોગની સ્થાપના બંધારણના કયા આર્ટિકલ હેઠળ કરવામાં આવી છે? 315, 314, 317(1) કે પછી 316(1)? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે 315(1). રેડી? એટર્ની જનરલ કેટલા સમય સુધી હોદ્દો ધરાવી શકે છે? રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી? 58 વર્ષ, 65 વર્ષ, 62 વર્ષ? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જવાબ આવશે રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવી શકે છે. બંધારણના કયા અનુચ્છેદમાં જાહેર રોજગારી બાબતની તકની સમાનતા આપવામાં આવે છે? અનુચ્છેદ 17, અનુચ્છેદ 15, અનુચ્છેદ 14 કે અનુચ્છેદ 16માં?
તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે અનુચ્છેદ 16માં. માહિતી અધિકાર અધિનિયમ મુજબ જો માહિતી વ્યક્તિના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો તે કેટલા સમય મર્યાદામાં આપવાની હોય છે? 12 કલાક, 24 કલાક કે 30 કલાક કે પછી 48 કલાક? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર 48 કલાક આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતીય બંધારણની જોગવાઈ હેઠળ કયા આધારે કોઈ પણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય છે? ભાષા અથવા જાતિના આધારે, ફક્ત ભાષાના આધારે, ફક્ત ધર્મના આધારે કે ભાષા અથવા ધર્મના આધારે? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે ભાષા અથવા ધર્મના આધારે. ભારતના બંધારણની રચના વખતે બંધારણ સભાના કેટલા સભ્યો હતા? 391, 389, 380 કે પછી 390? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે 389. બાળમજૂરી પ્રતિબંધ અંગે ભારતના બંધારણમાં જોગવાઈ કઈ કલમમાં છે? તો કલમ નંબર 24, કલમ નંબર 41 બંધારણમાં જોગવાઈ નથી કે પછી કલમ નંબર 51A? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે કલમ નંબર 24 છે. લોકસભાનું સત્ર બોલાવવું અને સત્ર સમાપ્ત કરવું તે અધિકાર કોનો છે? વડાપ્રધાનનો, રાષ્ટ્રપતિનો, લોકસભાના સ્પીકરનો કે સંસદીય બાબતોનો મંત્રીનો? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે રાષ્ટ્રપતિનો. રેડી? નેક્સ્ટ પ્રશ્ન છે, અસ્પૃશ્યતા નાબૂદીની કલમ કઈ છે? કલમ 18, કલમ 17, કલમ 14 કે પછી કલમ 16? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે કલમ 17. નેક્સ્ટ પ્રશ્ન છે, ચૂંટણીમાં મતદાન માટે 21 વર્ષની ઉંમરને બદલે 18 વર્ષની ઉંમર કયા સુધારા મુજબ કરવામાં આવી? 61માં સુધારો, 60માં સુધારો, 62માં સુધારો કે પછી 63માં સુધારો? તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે 61માં સુધારો. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? રાજેન્દ્ર પ્રસાદ, B.R. આંબેડકર, સચ્ચિદાનંદ સિંહે કે જવાહરલાલ નહેરુએ? તો વિદ્યાર્થી મિત્રો આમુખની શરૂઆત જવાહરલાલ નહેરુ કરી હતી. કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોનું ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તાને રાષ્ટ્રપતિને આપવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો 338, 332, 330 કે પછી 334? તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવશે 338. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો કઈ સાલમાં બનાવવામાં આવ્યો હતો? 2006માં, 2010માં, 2009માં કે 2005માં? તો વિદ્યાર્થી મિત્રો આમાં જવાબ આવશે 2009માં. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? 1951માં, 1953માં, 1956માં કે પછી 1960માં? તો વિદ્યાર્થીઓ મિત્રો બંધારણનો પ્રથમ સુધારો કરવામાં આવ્યો ને હોય ને તો 1951માં.
નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કોનો સમાવેશ સંસદમાં થતો નથી? લોકસભા, રાષ્ટ્રપતિ, રાજ્યસભા કે ઉપરાષ્ટ્રપતિ? તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જવાબ આવશે ઉપરાષ્ટ્રપતિ.